હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય કિચન. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું પાણીપુરીવાળા પાસે મળતું એકદમ ચટપટું અને ચટાકેદાર ચૂરણ ઘરે કેવી રીતે બનાવું ને એની રેસિપી. જો રેસિપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસિપીઝ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચૂરણ બનાવવા માટે સૌપ્રથમ આપણે ચટણી રેડી કરી લઈએ. તો અહીંયા મેં 1 કપ જેટલા લીલા ધાણા લીધા છે અને મેં સરસ ધોઈ લીધા હતા અને દાંડલા સાથે જ લઈ લીધા છે. અને 1/4 કપ જેટલું એટલે કે ચોથા ભાગ જેટલા ફુદીનાના પાંદડા લઈ લીધા છે અને એક નાનો આદુનો ટુકડો લઈ લેવાનો છે અને 2 તીખા મરચાં લીધા છે. તમે તમારી તીખાશ પ્રમાણે ઓછા વધુ કરી શકો છો. અને અહીંયા મેં 2 મોટા મોળા મરચાં લઈ લીધા છે અને ટુકડા કરીને એડ કરી દીધા અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. સાથે જ થોડોક લીંબુનો રસ એડ કરીશું. અહીંયા આપણે લીંબુ એડ કરવાથી ચટણીનો ટેસ્ટ પણ સારો આવે છે અને સાથે જ ચટણીનો કલર પણ બહુ સરસ આવે છે. અને થોડું ઠંડુ પાણી એડ કરી દઈશું. અહીંયા તમે બરફના ટુકડા પણ એડ કરી શકો છો. હવે મિક્સર જારને બંધ કરીને સરસ એવી ચટણી પીસી લેશું. તો એકદમ સરસ આપણી ચટણી પીસાઈને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એની થિકનેસ જોઈ લઈએ. એકદમ સરસ આવી ગઈ છે અને આવી સરસ એકદમ સ્મૂથ ચટણી બનાવવાની છે. તો અહીં આપણે પૂરી લઈ લીધી છે. અહીંયા 10 થી 15 પૂરી લીધી અને આપણે સરસ ચૂરો કરી લેવાનો છે. તો અહીંયા બધી જ પૂરીઓનો સરસ આપણે ચૂરો કરી લીધો છે. તો અહીંયા મેં બાફેલા ચણા લઈ લીધા છે. એમાં મેં બાફતી વખતે મીઠું એડ કર્યું છે એટલે બાકીના મસાલા એડ કરતી વખતે આપણે ખાસ ધ્યાન રાખીશું. તો હવે અહીંયા આપણે આપણા સ્વાદ પ્રમાણે ચણા એડ કરીશું. જેટલા ચણા વધારે હશે ને ચૂરણ બહુ જ ટેસ્ટી લાગશે. ચણા એડ કરી દીધા અને બટેટા એડ કરીશું. અહીંયા બાફેલા બટેટાને મેં સરસ ઝીણું કટ કરી લીધું હતું. તો અહીંયા સ્વાદ પ્રમાણે તમને જેટલા ભાવતા હોય એ પ્રમાણે તમારે બટેટા એડ કરવાના. હું અહીંયા અંદાજે બટેટા અને ચણા બંને 1/4 કપ જેટલું મેં એડ કર્યું છે એટલે ટોટલ અડધો કપ જેટલું બંને વસ્તુ થયું. સાથે જ અહીંયા થોડું એડ કરીશું 1/4 ટીસ્પૂન જેટલો ચાટ મસાલો અને બીજું એડ કરીશું પાણીપુરી મસાલો. આ પાણીપુરી મસાલો મેં અગાઉ જે પાણીપુરીની રેસિપી તમારી સાથે શેર કરી છે એમાં મેં જણાવ્યો જ છે એની રેસિપી. તો હવે એ પણ આપણે 1/2 ટીસ્પૂન જેટલું એડ કરી દઈશું. અને હવે જે આપણે ચટણી બનાવી છે ને એ આપણે એડ કરીશું. તો તમે જોઈ શકો છો ચટણીનો કલર એકદમ સરસ આવ્યો છે. તો એ તમને જેટલી તીખાશ પસંદ હોય એ પ્રમાણે તમારે ચટણી એડ કરવી. અને ત્યારબાદ થોડું લાલ મરચું પાવડર એડ કરીશું અને થોડું ધાણા જીરું પાવડર એડ કરીશું. અને આપણું ચૂરણ એકદમ સરસ દેખાય એના માટે થોડા લીલા ધાણા પણ એડ કરીશું. એનાથી સ્વાદ પણ ખૂબ જ સરસ આવે છે. અને અડધા લીંબુનો રસ એડ કરીશું જેનાથી ખૂબ જ ચટપટું અને ખાટું મીઠું આપણું ચૂરણ બનશે. હવે બધી જ વસ્તુને હાથેથી એકદમ સરસ મિક્સ કરી લેશું. તો ચૂરણમાં જે પાણીપુરીવાળા હોય છે ને એ થોડું પાણીપુરીનું જે પાણી હોય છે ને એ પણ એડ કરતા હોય છે. પણ પાણી એડ કરવાથી ચૂરણ એકદમ સોગી થઈ જાય છે. પણ મને જે છે એ થોડું કરકરું ચૂરણ પસંદ છે એટલે હું અહીંયા કોઈ પણ પ્રકારનું પાણી એડ નથી કરી રહી. તો હવે આપણે જે ચૂરણ છે સર્વ કરી લીધું. ઉપરથી થોડા ચણા અને થોડા લીલા ધાણા એડ કરી દઈશું. તો આપણું ચૂરણ એકદમ તૈયાર છે જે ખાવામાં બહુ જ ટેસ્ટી છે. તો આ રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને રેસીપીને ઘરે જરૂરથી ટ્રાય પણ કરજો. બહુ જ ટેસ્ટી બને છે. અને જો રેસીપી પસંદ આવી હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ અવનવી રેસિપીઝ માટે અને મને સપોર્ટ કરવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.